મિત્રો જય માતાજી. જય માતાજી પ્રફુલભાઈ. હું છું આપનો પરમ મિત્ર લોક ગાયક પ્રફુલ જેઠવા. ઘણા દિવસ પછી આજે એક નવો વિડીયો મૂકવાની ઈચ્છા થઈ છે મિત્રો. હા પ્રફુલભાઈ, ઘણા વિડીયો આપણે જોયા છે, પણ એમાંનો એક આજે એક નાનો રૂપક સુંદર મજાનું લઈ આપની સમક્ષ આવી રહ્યા છે. માનવ સેવા એ જ પરમ ધર્મનો એક જેને કહેવાય એમણે એક સુકાન લીધું છે એવા બટુકભાઈ ચાટમિયા આપણી સાથે છે. સોરઠનું એક એવું ઘરેણું છે, અરિહંત ટ્રાવેલ્સ જે પોતે ચલાવે છે. તો આવો જ આપણે સાહેબ સંગતની અસર શું કરે અને માણસ ધારે તો શૂન્યમાંથી સર્જન કેવી રીતે કરી શકે એની એક સુંદર મજાની વાત આપણે સાંભળી બટુકભાઈ ચાટમિયા પાસેથી. બટુકભાઈ જય માતાજી. જય માતાજી પ્રફુલભાઈ. વાત કરો બાબા, શું વાત છે? પ્રફુલભાઈ, મેં જે કઈ સંઘર્ષ કર્યો છે, મેં જે કઈ પુરુષાર્થ કર્યો છે મારા જીવનમાં, એની તમને એક વાત કરું પ્રફુલભાઈ, કે જ્યારે મારી પરિસ્થિતિ બહુ નબળી હતી, હું ડાયમંડમાં કામ કરતો, ત્યારે મારે ધંધો બદલાવવા માટે એવો મેં વિચાર કર્યો કે મારે બોમ્બેની અંદર શું ધંધો કરવો, કેવો બિઝનેસ કરવો કે જેથી મારો પરિવાર આનંદથી જીવી શકે. એટલે દાદા મારા એક મિત્રએ મને કીધું કે તમે બટુકભાઈ ટ્રાવેલ્સની ઓફિસ કરો અને તમને અનુભવ હોય તો એમાં તમને સફળતા મળશે. તો મેં કીધું ભાઈ મને કોઈ જાતનો એમાં અનુભવ નથી, પણ હું કરીશ, પાકું હું કરીશ, મહેનત કરીશ. એટલે પ્રફુલભાઈ, મેં જ્યારે મારા શૂન્યમાંથી સર્જનનો આખે આખો ઇતિહાસ કે જ્યારે મેં ઓફિસ સ્ટાર્ટ કરી ત્યારે મેં એક નક્કી કર્યું હતું કે મારે આંગણે આવે એ મારો ભગવાન. જે કોઈ આવે એને હું એમ જ કહેતો કે આવો દાદા, આવો પ્રભુ, મારા બાપ આવો. એટલે જ્યારે હું મારી જરૂરત હતી, મારે જરૂર હતી પબ્લિકની, ત્યારે મેં એટલું બધું દાદા માણસને માન આપ્યું, સન્માન આપ્યું કે દાદા તરીકે, પ્રભુ તરીકે હું ગ્રાહકને હાચવતો અને ગ્રાહકને બોલતો. તો પ્રફુલભાઈ, આજે જે હું મારા કસ્ટમરને બોલતો, એ કસ્ટમર અત્યારે મને દાદા કહે છે કે દાદા કેમ છો, દાદા ક્યાં ગયા. એટલે મને એ ઉપરથી ખબર પડે કે દાદા આપણે વાવીએ ને એ 100% ઉગે. આજે મેં વાવ્યું એ મને ઉગ્યું. મેં જગતને પ્રભુ કીધા, દાદા કીધા, તો આજ જગત મને દાદાને પ્રભુ કહે છે. અને આ વાત ઉપરથી દાદા મને એક વાત યાદ આવે છે કે મારા જીવનમાં મેં જે શૂન્યમાંથી સર્જન કર્યું, એવી રીતે એક ભાઈ બીજા પણ હતા એવા મિત્ર કે જે માણસે આખી જ જિંદગી પુરુષાર્થ કર્યા, ધંધા બદલાવ્યા, ધંધા કર્યા, પણ એને પડ્યા નહીં, સફળતા ન મળી. એમાં પ્રફુલ દાદા તમારા જેવો કોઈ એને મિત્ર મળી ગયો અને મિત્રને એને વાત કરી કે પ્રફુલભાઈ, મારે કઈ બિઝનેસ કરવો પણ મને કઈ સફળતા નથી મળતી, મને કઈ રસ્તો નથી મળતો. તો તમારા જેવા વ્યક્તિએ એ ભાઈને એવી સલાહ આપી કે ભાઈ તું એક કામ કર, રેસ્ટોરન્ટ ખોલ, તું હોટલ ખોલ જમવાની, અને તારી હોટલનું નામ રાખ 7 સ્ટાર. પછી જોતું હોય કે તારા કિસ્મત. તો એ ભાઈ, તમારા જેવા ભાઈ હતા, એ સલાહ દઈને પ્રફુલભાઈ નીકળી ગયા. પછી આ માણસ વિચાર કરે કે એની વાતમાં કાંઈક તો છે, આ મને ભગવાન તરીકે આવ્યો હોય મારો મિત્ર, મને કહી ગયો હોય તો મારે આ અમલમાં લેવું જોઈએ. એટલે એ માણસ પ્રફુલભાઈ હોટલ કરે છે અને હોટલનું નામ રાખે છે 7 સ્ટાર. પણ એ માણસને એની બુદ્ધિથી પછી એવો વિચાર કરે કે આ 7 સ્ટાર છે ને, એમાંથી એને 6 સ્ટાર કરી નાખ્યા. નામ લખી નાખ્યું 7 સ્ટાર, પણ જે સ્ટાર દોરવાના હોય ને બોર્ડમાં, એને 6 દોર્યા. હવે 6 સ્ટાર દોર્યા એટલે પબ્લિક નીકળે રોડ ઉપરથી હોટલ જોવે તો કે આ હોટલ વાળો ભાઈ બિચારા ભૂલી ગયા લાગે કે નામ છે 7 સ્ટાર, પણ સ્ટાર એને 6 દોર્યા છે. એટલે જે વાંચે એ એવું વિચાર કરે કે હાલો ને આને હોટલ ખોલી છે તો આપણે જઈ આવીએ, જમી આવીએ, અને એ ભાઈ ને જરા કહેતા આવી કે ભાઈ તમારા બોર્ડમાં મિસ્ટેક છે. તો હવે પ્રફુલભાઈ, એ માણસો આવે અરે જમે અને આ એવો એના પ્રેમથી જમાડે કે એના બિલ કરતા પણ 5 રૂપિયા વધી જાય તો એ કઈ અફસોસ ન કરે. એવી રીતે એને ભાવથી જમાડે, એને સ્વાગત કરે, એને સારી રીતે સાચવે. પછી જે જમવા આવેલા વ્યક્તિ એને કહે છે કે સાહેબ તમને એક વાત કરવાની છે. તો કે બોલો ને વડીલ. કે દાદા તમે તમારી હોટલનું નામ 7 સ્ટાર રાખ્યું છે. તો કે હા, પણ કે તમે એમાં સ્ટાર તો દાદા 6 જ લગાડેલા છે.
તો કે દાદા ઈ 6 સ્ટાર છે ને એક તમે જે મારે આંગણે આવીને જઈમાં તમે મારો 7મો સ્ટાર છો. વાહ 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 વાહ. એટલે આ રીતે હા પ્રફુલ્લ દાદા એવી જ રીતે એને પબ્લિક ને આવી રીતે હાચવવા અને એના જે 7 સ્ટાર હતા ને 6 સ્ટાર એ 7 સ્ટાર થઈ ગયા ભાઈ, બદલાઈ ગયા. શૂન્યમાંથી સર્જન થઈ ગયું, એનો ધંધો ધમધોકાર હાલવા માંડ્યો. પ્રફુલભાઈ તમારા જેવા મિત્ર હોય ને તો માણસ શૂન્યમાંથી સર્જન કરી શકે. એટલે જ કીધું છે કટુ વચન ન બોલીએ કલેશ એમાંથી થાય, અને કટા વચનને કારણે મહાભારત રચાય. એટલા માટે કીધું છે સાહેબ કે જીભાન જો તમારી મીઠી હોય તો સાહેબ વેપારી ધાણે અને માણસ ધારે તો સાહેબ ધૂળને પણ સોનું કરી શકે સાહેબ. 100% દુશ્મનને પણ ભાઈ કરી દે સાહેબ. એ આપણી જીભાન. આજથી સાહેબ જો આ વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઈક કરો. બટુકભાઈ ટાટમિયા સાથે ત્યાં સુધી આપણે વિદાય લઈએ. આજનો વિડીયો સાહેબ દિલથી સાંભળજો બધા, સબસ્ક્રાઇબ કરજો. બધાને જય માતાજી, જય માતાજી, જય માતાજી.